हेलो फ्रेंड्स, वेलकम टू दी ऑनलाइन सेशन। आजना ऑनलाइन सेशन में आपनु स्वागत है। कया ऑनलाइन सेशन में आपने सवाल जवाब सुधी जोयुं हतुं। आजना ऑनलाइन सेशन में आपने नवा पेरेग्राफ की शुरुआत करवाना छीए। बाकीना सवाल जवाब लखवा माटे तैयार छो ने बधा? वेरी गुड। तमारी स्वापोथी अने पेन साथे लईने बेसजो, बराबर। अने साथे साथे आपने जवाब पण लखता जशुं। तो शुरुआत करिए आपणे। फर्स्ट क्वेश्चन, वेन डू शिव एंड शंकर रिटर्न होम? शुं कहे छे के शिव अने शंकर क्यारे घरे पाछा फरे छे? तो के 5:30 वागे, बराबर। तो जवाब शुं लखीशुं आपणे? तो शिव एंड शंकर रिटर्न होम अराउंड 5:30 PM। शिव अने शंकर लगभग 5:30 वागे घरे पाछा फरे छे। सेकेंड क्वेश्चन, शंकर एंड शिव यूजली प्ले खाली जगह। सामान्य रीते शंकर अने शिव रमे छे। शू रमे छे? ए टेनिस, बी फूटबॉल, सी चेस अने डी क्रिकेट। तो शू रमे छे तेओ सामान्य रीते? चेस, बराबर। तो ऑप्शन्स में लखो सी अने खाली जगह में लखो चेस। नाउ नंबर 3, वु समटाइम्स वॉन्ट्स टू प्ले क्रिकेट? कोने क्यारेक क्यारेक क्रिकेट रमवानुं मन थाय छे? तो शिव वॉन्ट्स टू प्ले क्रिकेट समटाइम। शिव ने क्यारेक क्यारेक क्रिकेट रमवानुं मन थाय छे। तो शिव वॉन्ट्स टू प्ले क्रिकेट समटाइम्स। नंबर 4, शंकर इज खाली जग्या क्रिकेटर। तो ए गुड, बी यूनिक, सी बेड अने डी वेल नोन। तो शुं आवशे जवाब में? वेरी गुड, यूनिक। तो लखो बॉक्स नी अंदर बी अने ब्लैंक नी अंदर यूनिक। नंबर 5, वॉट केन शंकर डू इन क्रिकेट? शंकर क्रिकेट में शुं करी शके छे? तो शंकर केन बॉल एट अ डिजायर स्पीड। डिजायर एटले इच्छा प्रमाणे नी, डिजायर स्पीड। एंड केन रन टू स्टॉप दी बॉल, अने बॉल ने एज समय रोकवा माटे पण दौड़े छे। ही अल्सो डज विकेट कीपिंग एट द सेम टाइम, अने एज समय ते विकेट कीपिंग पण करे छे। तो आखो जवाब शुं बनशे? शंकर केन बॉल एट डिजायर स्पीड एंड केन रन टू स्टॉप दी बॉल। ही अल्सो डज विकेट कीपिंग एट द सेम टाइम। क्लियर? नाउ नंबर 6, जस्टिफाई दी स्टेटमेंट, शंकर इज यूनिक क्रिकेटर। शंकर एक यूनिक क्रिकेटर छे। आ स्टेटमेंट, आ विधान ने आपणे जस्टिफाई करवानुं छे, एटले के आ विधान ने आपणे साचुं के खोटुं पुरवार करवानुं छे, बराबर। ए केवी रीते यूनिक क्रिकेटर छे ते? तो शंकर इज गुड बॉलर, फील्डर एंड विकेट कीपर। शंकर एक सारो बॉलर छे, फील्डर छे एंड विकेट कीपर छे। सो ही इज अ यूनिक क्रिकेटर, तेथी ते यूनिक क्रिकेटर छे। नाउ नंबर 7, आफ्टर डिनर शिव चेक हिज खाली जग्या। डिनर पछी शिव शू चेक करे छे? तो एमनू ईमेल चेक करे छे। ऑप्शन्स आपेला छे ने? ए ईमेल, बी लेटर्स, सी मेल्स अने डी ऑल ऑफ दीस। ईमेल, लेटर, मेल के पछी आपेली बधी वस्तु चकासे छे। तो शुं आवशे आंसर में? ए ईमेल। नाउ नंबर 8, वॉट डज शिव राइट आफ्टर डिनर? डिनर पछी शिव शुं लखे छे? तो ब्लॉग लखे छे। तो लखो जवाब में? आफ्टर डिनर पछी अल्पविराम, आफ्टर डिनर अल्पविराम शिव राइट्स अ ब्लॉग अबाउट हिज डे। પોતાના આખા દિવસનો બ્લોગ લખે છે। નાવ નંબર 9, શંકર ઇઝ ઓલવેઝ રેડી વિથ ખાલી જગ્યા। શંકર ખાલી જગ્યા સાથે હંમેશા રેડી હોય છે। તો ઓલ ઇન્ફોર્મેશન, કારણ કે ઓપ્શન આપેલા છે ને, એ ટી, બી કોફી, સી ઓલ ઇન્ફોર્મેશન્સ કે ડી બેટ એન્ડ બોલ। આન્સરમાં શું આવે? સી ઓલ ઇન્ફોર્મેશન। નંબર 10, ખાલી જગ્યા મીન્સ અ બુક હેવિંગ ઇન્ફોર્મેશન ઓન મેની સબ્જેક્ટ। ખાલી જગ્યાનો મતલબ એવો થાય કે
કે એક એવી બુક કે જેમાં બધી જ વિષયની માહિતીઓ આપેલી હોય તેને શું કહેવાય? એન્સાયક્લોપીડિયા કહેવાય, એટલે કે શબ્દકોશ, એટલે એન્સાયક્લોપીડિયા, અથવા એને જનરલ નોલેજ પણ કહી શકાય. નાવ નેક્સ્ટ પેરેગ્રાફ. ફર્સ્ટ, વેન ડઝ શિવ ગો ટુ બેડ? શિવ ક્યારે બેડ પર પથારીમાં જાય છે? તો શિવ ગોઝ ટુ બેડ અરાઉન્ડ 11 o'clock. તે 11 વાગે પથારીમાં જાય છે. નંબર સેકન્ડ, હુ આસ્ક શંકર ટુ સેટ ધ ટેમ્પરેચર? કોણ શંકરને ટેમ્પરેચર સેટ કરવાનું કહે છે? તો કોણ કહે છે? શિવ. તો જવાબમાં શું આવશે? શિવ આસ્ક શંકર ટુ સેટ ધ ટેમ્પરેચર. નંબર થ્રી, શિવ વોન્ટ્સ ટુ વેક અપ એટ ખાલી જગ્યા AM. શિવ કેટલા વાગે સવારમાં ઉઠવા માંગે છે? તો ઓપ્શન એ 5:30, ઓપ્શન બી 5, ઓપ્શન સી 6 એન્ડ ઓપ્શન ડી 6:30. તો શું આવે? 5:30. તો આન્સર આવે એ 5:30. નંબર ફોર, ડઝ શંકર સ્લીપ? શું શંકર સૂવે છે? તો નો, શંકર ડઝન્ટ સ્લીપ. ના, શંકર સૂતો નથી. નંબર ફાઈવ, વોટ ડઝ શંકર ડુ એટ નાઇટ? શંકર રાત્રિના સમયે શું કરે છે? તો શંકર સીટ્સ ઇન હિઝ સ્પેશિયલ ચેર એન્ડ ચાર્જ હિમસેલ્ફ. શું કહે છે? કે શંકર રાત્રિના સમયગાળામાં શંકર સીટ ઇનની સ્પેશિયલ ચેર, શંકર પોતાની ખાસ પ્રકારની ખુરશીમાં બેસે છે એન્ડ ચાર્જિસ હિમસેલ્ફ, અને પોતાની જાતને ચાર્જ કરે છે. નંબર સિક્સ, વોટ શંકર રિયલી ઇઝ? શંકર શું છે ખરેખર? ગીવ રીઝન્સ ફોર યોર આન્સર, અને તમારા જવાબ માટે કારણ પણ આપો. તમે શંકરને માણસ કહો છો તો કયા કારણથી, મશીન કહો છો તો કયા કારણથી, રોબોટ કહો છો તો કયા કારણથી, કારણ પણ સાથે આપવાનું છે. તો શંકર ઇઝ અ રોબોટ. શંકર રોબોટ છે. કેમ? તો કારણ કે ઇટ ડઝન્ટ ઇટ ઓર ડ્રિંક એનીથિંગ એન્ડ ચાર્જ ઇટ સેલ્ફ. શું કહે છે? કેમ? તો કે કારણ કે ઇટ ડઝન્ટ ઇટ, એ કંઈ ખાતો નથી, ઓર ડ્રિંક એનીથિંગ, અને કંઈ પીતો પણ નથી, એન્ડ ચાર્જ ઇટ સેલ્ફ, અને પોતાની જાતને ચાર્જિંગ કરે છે, એટલે એ રોબોટ છે. ક્લિયર? નાવ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 8. રાઇટ ટ્રુ ઓર ફોલ્સ ફોર ઇચ સેન્ટેન્સ? આપેલા દરેક વાક્ય માટે વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો વિધાન નંબર 1, શંકર ઇઝ અ સાયન્ટિસ્ટ. શંકર વૈજ્ઞાનિક છે. શું આવશે? ફોલ્સ. તો કોણ છે વૈજ્ઞાનિક? વેરી ગુડ, શિવ છે. બરાબર. નંબર સેકન્ડ, શંકર હેઝ બિગ મસ્ટાશ. શંકરને મોટી મૂછ છે. શું આવશે? ફોલ્સ. નંબર થ્રી, શિવ પ્રેક્ટિસ યોગા. શિવ યોગાનો મહાવરો કરે છે. શું આવશે? ટ્રુ. નંબર ફોર, શંકર મેક્સ ટી એન્ડ બ્રેકફાસ્ટ. શંકર ટી અને સવારનો નાસ્તો બનાવે છે. તો શું આવે? ટ્રુ. નંબર ફાઈવ, શંકર ડઝ નોટ ટેક ટી, કોફી ઓર બ્રેકફાસ્ટ. શંકર ચા, કોફી કે નાસ્તો કરતો નથી. તો શું આવે? ટ્રુ. નંબર સિક્સ, શિવ ડ્રાઈવ્સ ધ કાર. શિવ કાર ચલાવે છે. તો શું આવે? ફોલ્સ. નંબર સેવન, શંકર બ્રેક્સ ધ ટ્રાફિક રૂલ્સ. શંકર ટ્રાફિકના નિયમો તોડે છે. તો શું આવે? ફોલ્સ. નંબર એઇટ, શિવ લાઇક્સ મ્યુઝિક. શિવને મ્યુઝિક ગમે છે. તો શું આવે? ટ્રુ. નંબર નાઇન, શંકર ઇઝ અ ગુડ ડ્રાઈવર. શંકર એક ગુડ ડ્રાઈવર છે. તો શું આવે? ટ્રુ. નંબર ટેન, શંકર હેલ્પ્સ શિવ ઇન ધ લેબોરેટરી. શંકર છે શિવને લેબોરેટરીમાં મદદ કરે છે. શું આવશે? વેરી ગુડ, ટ્રુ આવે. નાવ નંબર 11, ધી રોબોટ વિલ નેવર ગેટ એંગ્રી વિથ ધ ચિલ્ડ્રન. રોબોટ ક્યારેય બાળકો પર ગુસ્સે થતો નથી. તો શું આવે? ટ્રુ. નંબર 12,
शंकर इज अ गुड कुक, शंकर सारा में सारो रसोइयो है, तो शू आवे ट्रू। नंबर 13, शिव एंड शंकर यूजली प्ले बेडमिंटन, शिव अने शंकर सामान्य रीते बेडमिंटन रमे छे, शू आवे फॉल्स। नाउ नेक्स्ट 14, शिव इज अ यूनिक क्रिकेटर, तो यूनिक क्रिकेटर कौन छे, शंकर छे, एटले शू आवशे फॉल्स। नंबर 15, शिव इज अल्सो विकेट कीपर, शिव विकेट कीपर पण छे, वेरी गुड फॉल्स। नाउ नंबर 16, शिव चेक्स ईमेल आफ्टर लंच, शिव लंच लीधा पछी ईमेल चेक करे छे, शू आवशे फॉल्स। नंबर 17, शिव इज लाइक लिविंग एनसाइक्लोपीडिया, शिव जाने जीवन शब्दकोश छे, केवू आवशे फॉल्स, तो कोण छे लिविंग एनसाइक्लोपीडिया, शंकर छे, वेरी गुड। नाउ नंबर 18, शंकर कैन प्रोवाइड एनी इन्फॉर्मेशन, शंकर कोई पण माहिती आपी शके छे, शू आवे ट्रू। नंबर 19, शिव डज नॉट नीड अ स्लीप, शिव ने सुवानी जरूरियात नथी, तो शू आवे फॉल्स। नंबर 20, शंकर इज अ रोबोट, शंकर रोबोट छे, तो शू आवे साचू ट्रू। बधाने लखाई गया ने ट्रू फॉल्स, वेरी गुड, साथे साथे लखता जजो हो। चलो क्वेश्चन नंबर 9, रीड दी फॉलोइंग सेंटेंस एंड फाइंड आउट दी सिमिलर सेंटेंस फ्रॉम दी स्टोरी शंकर ऑफ शिव। शू कही छे के भाई नीचेना विधान वाँचवाना छे ने ए विधाननो जे अर्थ थाय एना जेवु ज विधान तमारे पाठमांथी शोधीने लखवानुं। फर्स्ट वन शू छे सेंटेन्स, तो के शंकर ऑलवेज फॉलोज द ट्राफिक रूल्स, शंकर हमेशा ट्राफिकना नियमनुं पालन करे छे, तो शू आवशे ही नेवर ब्रेक्स द ट्राफिक रूल्स, ए क्यारे ट्राफिकना नियम तोड़तो नथी। बीजू, शंकर कैन कूक गुड फूड, शंकर सारा में सारू रसोई बनावे छे, शंकर कैन कूक गुड फूड, तो शू आवशे शंकर इज अ गुड कूक टू, शंकर सारो रसोईयो पण छे। नंबर 3, शिव डज नॉट गेट अप लेट इन द मॉर्निंग, शिव सवारमां मोडो उठतो नथी, तेનો મતલબ શું થાય, એ વહેલો ઉઠે છે, તો આપણને આપ્યું છે ને એવું સેન્ટેન્સ, શું આવે શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ, શિવ ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ। નંબર 4, ઇટ વિલ બી કાઇન્ડ વિથ ધ ચિલ્ડ્રન, તે બાળકો ઉપર દયા રાખશે, બાળકો સાથે પ્રેમથી વર્તન કરશે, તો શું આવશે ઇટ વિલ નેવર બી એંગ્રી વિથ ધેમ, એ એમની સાથે ગુસ્સો કરશે નહીં। નંબર 5, ધેર ઇઝ નો અધર ક્રિકેટર લાઇક શંકર, શંકર જેવો કોઈ ક્રિકેટર નથી, તો શું થાય શંકર ઇઝ અ યુનિક ક્રિકેટર, શંકર એક યુનિક ક્રિકેટર છે। નંબર 6, શંકર કેન ગીવ એની ઇન્ફોર્મેશન વી આસ્ક ફોર, આપણે જેના પણ માટે કહીએ શંકરે ઇન્ફોર્મેશન આપણને આપે છે, તો હી ઇઝ ઓલવેઝ રેડી વિથ ઓલ ઇન્ફોર્મેશન, બરાબર, હી ઇઝ ઓલવેઝ રેડી વિથ ઓલ ઇન્ફોર્મેશન। 7મું સેન્ટેન્સ, શિવ ઇઝ ટ્રાઇંગ ટુ પ્રિપેર અ રોબોટ ઇન હિઝ લેબોરેટરી, શિવ પોતાની લેબોરેટરીમાં રોબોટ બનાવવાનો પ્રયત્ન કરે છે, તો જવાબ આવશે ઇન ધ લેબોરેટરી શિવ પ્રિપેર્સ અ ન્યૂ ટાઈપ ઓફ રોબોટ, લેબોરેટરીની અંદર શિવ નવા પ્રકારનો રોબોટ બનાવે છે। નંબર 8, શંકર ચાર્જિસ હિમસેલ્ફ એટ નાઇટ, શંકર ચાર્જિસ હિમસેલ્ફ એટ નાઇટ, તો હી સ્ટાર્ટ ચાર્જિંગ હિમસેલ્ફ, હી સ્ટાર્ટ ચાર્જિંગ હિમસેલ્ફ, ક્લિયર। નાવ વી ગો ફોર એક્ટિવિટી નંબર 7, Fill in the blanks with the proper form of the given verbs that show daily activities. આપેલું ક્રિયાપદ તમારે યોગ્ય રૂપ સાથે વાપરવાનું છે જે તમારી રોજિંદી ક્રિયાઓ દર્શાવતું હોય, તો આપણને પહેલું ક્રિયાપદ આપેલું છે get up, ઉઠવું, તો જો I ખાલી જગ્યા early in the morning, તો હું સવારમાં વહેલો ઉઠું છું એટલે get up, I get up early in the morning।
यू गेट अप अर्ली इन द मॉर्निंग, तमे पण सवारमां वहेला उठो छो। त्यार पछी ही गेट्स अप अर्ली इन द मॉर्निंग, ही तो एनी साथे गेट्स अप आवशे केम, कारण के आ सादो वर्तमान काल छे अने ही ए त्रीजो पुरुष एकवचन कहेवाय। तो जो वाक्यनो कर्ता त्रीजो पुरुष एकवचन होय तो क्रियापदनी पाछळ एस के यस लगावानुं, नहींतर मूळरूप। बराबर, पछी जो शी खाली जग्या अर्ली इन द मॉर्निंग, तो शी पण त्रीजो पुरुष एकवचन कहेवाय, तो शी नी पाछळ पण एस लागशे, तो शी गेट्स अप अर्ली इन द मॉर्निंग। ईट खाली जग्या अर्ली इन द मॉर्निंग, तो ईट पण त्रीजा पुरुष में आवे, तो ईट साथे पण शुं आवशे, गेट्स अप, एटले के गेट नी पाछळ एस लागशे। वी गेट अप अर्ली इन द मॉर्निंग, वी साथे मूळरूप, कारण के बहुवचन कहेवाय। पछी धेय खाली जग्या अर्ली इन द मॉर्निंग, तो एमां पण गेट अप आवशे, कारण के धेय पाछू केवुं कहेवाय, बहुवचन कहेवाय। रोहन खाली जग्या अर्ली इन द मॉर्निंग, तो रोहन त्रीजो पुरुष एकवचन कहेवाय, तो शुं आवशे, गेट्स अप, रोहन गेट्स अप अर्ली इन द मॉर्निंग। माय पेरेंट्स खाली जग्या अर्ली इन द मॉर्निंग, तो माय पेरेंट्स गेट अप अर्ली इन द मॉर्निंग, कारण के बहुवचन कहेवाय। पछी आपेलू छे ड्रिंक, तो आई खाली जग्या मिल्क, तो आई ड्रिंक मिल्क। यू खाली जग्या मिल्क, तो एमां पण शुं आवशे, ड्रिंक, यू ड्रिंक मिल्क। ही खाली जग्या मिल्क, तो ही त्रीजो पुरुष एकवचन, तो ड्रिंक नी पाछळ एस लागे, ही ड्रिंक्स मिल्क। शी खाली जग्या मिल्क, तो एमां पण सेम एवुं ज, शी ड्रिंक्स मिल्क। नीता खाली जग्या मिल्क, तो नीता ड्रिंक्स मिल्क। ध केट खाली जग्या मिल्क, तो ए पण एकवचन में आवे, एटले एमां पण ड्रिंक्स। ध चिल्ड्रन खाली जग्या मिल्क, चिल्ड्रन एटले बहुवचन थई गयुं, तो ड्रिंक आवशे। वी खाली जग्या मिल्क, अमे, अमे बहुवचन कहेवाय, तो ड्रिंक आवशे। ते खाली जग्या मिल्क, तो एमां शुं आवशे, ड्रिंक आवशे। पछी रीड आपेलू छे, तो आई रीड बुक्स, यू रीड बुक्स, कारण के बंने पहलो पुरुष अने बीजो पुरुष छे, एटले एमां मूळरूप आवशे। हेतुल खाली जग्या बुक्स, तो हेतुल त्रीजो पुरुष एकवचन कहेवाय, तो शुं आवशे, रीड्स आवशे। हेमाली खाली जग्या बुक्स, तो एमां पण शुं आवशे, रीड्स। वी खाली जग्या बुक, तो वी बहुवचन कहेवाय, एटले रीड। अने धे खाली जग्या बुक्स, तो ए पण बहुवचनમાં આવે, એટલે એમાં પણ રીડ। ચોથું સિંગ આપેલું છે, તો આઈ ખાલી જગ્યા ભજન, તો આઈ સિંગ ભજન। યુ ખાલી જગ્યા ભજન, તો યુ સિંગ ભજન। હી ખાલી જગ્યા ભજન, તો હી પાછું એકવચન ત્રીજો પુરુષ, તો પાછળ એસ લાગશે, હી સિંગ્સ ભજન। શી ખાલી જગ્યા ભજન, તો એમાં પણ સિંગ્સ આવશે। વી ખાલી જગ્યા ભજન, તો એમાં સિંગ આવશે, એસ નહીં આવે। ધેય ખાલી જગ્યા ભજન, તો એમાં પણ ધેય સિંગ ભજન। નાવ એક્ટિવિટી નંબર 8, રીરાઇટ ધી સેન્ટેન્સ યુઝિંગ ડુ નોટ ઓર ડઝ નોટ એન્ડ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ એઝ શોન ઇન। ટૂંકમાં તમારે ડુ નોટ અને ડઝ નોટનો ઉપયોગ કરવાનો છે। જો ત્રીજો પુરુષ એકવચન હોય તો ડઝ નોટ, અને એની સિવાયનું કોઈ પણ હોય તો ડુ નોટ। બરાબર, જોઈએ પહેલું વાક્ય। શિવ એન્ડ શંકર પ્લે ચેસ, કાવુસમાં શું આપ્યું છે, ટેબલ ટેનિસ। તો શિવ અને શંકર ચેસ રમે છે, આપણે વાક્ય ટેબલ ટેનિસથી બનાવવાનું છે, તો શિવ અને શંકર ટેબલ ટેનિસ રમતા નથી, નકાર વાક્ય બનાવવાનું છે ને, રમતા નથી, તો શું આવશે જવાબ, તો કે શિવ એન્ડ શંકર ડુ નોટ પ્લે ટેબલ ટેનિસ। બીજું, શંકર પ્રિપેર્સ લંચ ફોર શિવ, તો કાઉન્સમાં આપ્યું છે ડિનર, તો શંકર એકવચન છે એટલે ડઝ નોટ, શંકર ડઝ નોટ પ્રિપેર ડિનર ફોર શિવ। ત્રીજું, ચાંદની મેમ ટીચિસ અસ ઇંગ્લિશ, કાઉન્સમાં આપ્યું છે ગુજરાતી, તો ચાંદની મેમ એકવચન કહેવાય, તો ચાંદની મેમ ડઝ નોટ ટીચ અસ ગુજરાતી। ચોથું વાક્ય જુઓ, અ સ્ટુડન્ટ રીડ મેગેઝિન્સ ઇન ધ લાઇબ્રેરી, તો કાઉન્સમાં આપ્યું છે ટેક્સ્ટ બુક, તો સ્ટુડન્ટ્સ ડુ નોટ રીડ ટેક્સ્ટ બુક ઇન ધ લાઇબ્રેરી। નંબર 5, શ્રેયા સિંગ્સ ભજન ઇન ધ મોર્નિંગ, તો કાઉન્સમાં આપ્યું છે મૂવી સોંગ, તો શ્રેયા ડઝ નોટ સિંગ મૂવી સોંગ ઇન ધ મોર્નિંગ। છઠ્ઠું, ચિલ્ડ્રન પ્લે ઓન ધ પ્લેગ્રાઉન્ડ, તો ચિલ્ડ્રન કાઉન્સમાં આપ્યું છે રોડ, તો ચિલ્ડ્રન ડુ નોટ પ્લે ઓન ધ રોડ।
7. My father reads newspaper in the morning. काउंस में आप्यू छे evening. तो my father does not read newspaper in the evening. Number 8. The children eat fruits in the afternoon. काउंस में आप्यू छे morning. तो the children do not eat fruits in the morning. Activity number 9. तो the sun खाली जग्या. जो जे कार्य हमेशा थतु होय तो always. અને ક્યારેય ન થતું હોય તો નેવર, અને કાઉન્સ ક્યારેક થતું હોય તો સમટાઈમ. અને આ બાજુ કાઉન્સ આપેલા છે જે વર્તમાનકાળના રૂપ દર્શાવે છે. તો ધ સન ખાલી જગ્યા ઇન ધ ઈસ્ટ. તો પહેલી ખાલી જગ્યામાં લખો ઓલવેઝ, બીજામાં લખો રાઇઝિસ. બીજું, ધ સન ખાલી જગ્યા ઇન ધ વેસ્ટ. હવે સૂર્ય પૂર્વમાં ઉગે છે, બીજી ખાલી જગ્યામાં ઉગે છે પશ્ચિમ. તો પશ્ચિમમાં આપણે આથમવું તો આપેલું જ નથી, ઉગવું જ આપ્યું છે. તો પશ્ચિમમાં ક્યારેય ઉગતો નથી. તો ધ સન નેવર રાઇઝિસ ઇન ધ વેસ્ટ. ધ ટ્રેન ખાલી જગ્યા ઓન ધ રોડ. ટ્રેન ચાલે ક્યારે રોડ ઉપર? નહીં. તો નેવર, ધ ટ્રેન નેવર રન્સ ઓન ધ રોડ. ધ રેટ ખાલી જગ્યા ઇન ધ નેસ્ટ. ઉંદર માળામાં રહે ન રહે? તો ધ રેટ નેવર લીવ્સ ઇન ધ નેસ્ટ. નંબર 5. ધ કાવ ખાલી જગ્યા બર્થ ટુ યંગ વન્સ. ગાય બાળકોને જન્મ આપે, મતલબ બચ્ચાને જન્મ આપે આપે ને, તો શું લખાય? ઓલવેઝ. ધ કાવ ઓલવેઝ ગીવ્સ બર્થ ટુ યંગ વન્સ. નંબર 6. આઈ ખાલી જગ્યા માય હોમવર્ક. તો આઈ ઓલવેઝ કમ્પ્લીટ માય હોમવર્ક. કરો છો ને તમે પણ હોમવર્ક કમ્પ્લીટ. પછી 7. ખાલી જગ્યા, વી ખાલી જગ્યા અ રેનબો ઇન ધ સ્કાય. મેઘધનુષ આપણને ક્યારેક ક્યારેક દેખાય, તો શું લખાય એમાં? સમટાઈમ્સ. સમટાઈમ્સ વી સી અ રેનબો ઇન ધ સ્કાય. નંબર 13. ક્વેશ્ચન નંબર જુઓ શું કહે છે અહીંયા. તો અહીંયા ખેડૂત, શિક્ષક, દરજી અને ડૉક્ટરના કાર્ય ભેગા થઈ ગયા છે, આપણે એને છૂટા પાડવાના છે. તો પહેલાં તો નીચે ભાગ આપેલા છે, ફાર્મર, ટીચર, ટેલર અને ડૉક્ટર. જોતા જાઓ, જે કામ જેમ આવતું હોય એમાં લખતું જવાનું. જો પહેલું, એક્ઝામિન પેશન્ટ. તો કોણ કરે પેશન્ટને એક્ઝામિન? ડૉક્ટર. તો લખો ડૉક્ટરમાં. પછી પ્લસ ધ ફિલ્ડ. ખેતર કોણ ખેડે? ખેડૂત. તો લખો ફાર્મરમાં. ત્રીજું, મેજર્સ ધ ક્લોથ. કપડાં કોણ માપે? દરજી. તો લખો ટેલરમાં. ટીચિસ સ્ટુડન્ટ. વિદ્યાર્થીઓને કોણ ભણાવે? ટીચર. તો લખો ટીચરમાં. કટ્સ ધ ક્લોથ ઇન ટુ મેની શેપ. કાપડને ઘણા બધા આકારોમાં કાપે. કોણ કાપે? ટેલર. તો લખો ટેલરમાં. શોઝ ધ સીડ. બીજ રોપે. કોણ રોપે બીજ? વેરી ગુડ. તો લખો ફાર્મરમાં. પછી એટ્રેક્ટ્સ મેની કસ્ટમર વિથ ધ ફેશનેબલ ક્લોથ. આકર્ષક કપડાઓ દ્વારા, ફેશનેબલ કપડાઓ દ્વારા ગ્રાહકોને આકર્ષે. કોણ આકર્ષે? ટેલર. લખો ટેલરમાં. મેન્ટેન ડિસિપ્લિન. એ ડિસિપ્લિન, શિસ્તતા જાળવે. કોણ જાળવે શિસ્તતા? તો લખો ટીચરમાં. ચેક્સ નોટબુક. નોટબુક કોણ ચેક કરે? ટીચર્સ. લખો ટીચરમાં. ગીવ મેડિસિન. દવા કોણ આપે? ડૉક્ટર. તો લખી નાખો ડૉક્ટરમાં. ગેટ્સ અ ગુડ ક્રોપ. સારો પાક કોણ આવે? ફાર્મર. લખો ફાર્મરમાં. ગીવ ઇન્જેક્શન. ઇન્જેક્શન કોણ આપે? ડૉક્ટર. વેરી ગુડ. કમ્પ્લીટ. તો અહીંયા આપણી યુનિટ નંબર 3 ની સ્વાપોથી પૂર્ણ થાય છે. ફરી પાછા મળીશું આવતા લેક્ચરમાં.